નમસ્કાર, આપની સાથે હું છું વિરલ। હવે જોઈએ સમાચાર વિગતવાર। સૌપ્રથમ વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ક્વાડ બેઠકની અંદર ભાગ લેવા માટે પહોંચી ચૂક્યા છે અને આજે તેઓ આ બેઠકની અંદર ભાગ લેશે। સાથે જ જાપાનના ટોક્યોની અંદર આ સમિટ જે છે તેનું આયોજન કરવામાં આવેલું છે। પ્રધાનમંત્રી મોદી યુએસ પ્રેસિડેન્ટ જો બાઇડન સાથે પણ દ્વિપક્ષીય ચર્ચા જે છે તે કરશે। જાપાનના પીએમ સાથે તેઓ ડિનર કરવાના છે। ઓસ્ટ્રેલિયાના પીએમ સાથે પણ તેઓ મુલાકાત જે છે તે કરવાના છે। પીએમ આજે ક્વાડ સમિટમાં ભાગ લેશે। ગઈકાલે તેઓ જાપાનની અંદર ઉદ્યોગકારો સાથે બેઠક કરી હતી। સાથે જ ભારતીય સમુદાયને તેઓ સંબોધિત પણ કર્યું હતું અને પ્રધાનમંત્રીની મુલાકાત, પ્રધાનમંત્રીનું સ્વાગત જય શ્રી રામના નારા સાથે કરવામાં આવ્યું હતું જાપાનની અંદર। તેવામાં આજે આ ક્વાડ બેઠકની અંદર તેઓ ભાગ લેવાના છે, જેની અંદર ઓસ્ટ્રેલિયા અને અમેરિકા પણ જે છે તે ભાગ લેવાનું છે। સાથે જ જાપાનના પ્રધાનમંત્રી સાથે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે બેઠક કરવાના છે। મહત્વની વાત છે કે હાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ આ સમિટમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે અને આ સમય દરમિયાન યુએસના પ્રેસિડેન્ટ જો બાઇડન સાથે તેઓ દ્વિપક્ષીય ચર્ચા પણ કરવાના છે। સાથે જ ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી સાથે પણ તેઓ મુલાકાત છે કરવાના છે। આગળ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે। ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આજે વરસાદ પડે તેવી શક્યતાઓ છે। હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે, જે અનુસાર આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડે તેવી શક્યતા છે। વરસાદને પગલે લોકોને ગરમીમાંથી રાહત મળી શકે છે। ઉલ્લેખનીય છે કે ગઈકાલે સવારેથી જ વાદળછાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે। તેવામાં આજે છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે। અમદાવાદ સહિતના શહેરમાં વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી છે। ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। ગઈકાલે પણ આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું। આજે પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। ખાસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર છૂટોછવાયો વરસાદ નોંધાઈ શકે છે। અમદાવાદ સહિતના શહેરોમાં પણ વાતાવરણમાં હાલ પલટો જોવા મળી રહ્યો છે। હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર વરસાદ થવાની શક્યતાઓ છે। આ તરફ દિલ્હી એનસીઆરની અંદર રાત્રિ દરમિયાન વરસાદ પડ્યો હતો અને જેને કારણે ઠંડક પ્રસરી ચૂકી છે વાતાવરણની અંદર। વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હાલ દિલ્હી એનસીઆરમાં પણ જોવા મળી રહ્યું છે। વરસાદ પડવાથી વહેલી સવારે ઠંડકનો માહોલ દિલ્હીની અંદર જોવા મળી રહ્યો છે। એનસીઆરમાં વિમાની સેવા જેને કારણે પ્રભાવિત થઈ છે। ગઈકાલે સવારે પણ વરસાદ પડ્યો હતો। મોડી રાત્રે વરસાદ પડતા જનજીવન પર અસર થઈ છે। દિલ્હી એનસીઆરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે। વરસાદ પડવાની વહેલી સવારે જ ઠંડકનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે। મહત્વનું છે કે વરસાદ પડવાને કારણે વિમાની સેવા પ્રભાવિત થઈ છે અને જેને કારણે ઘણી ફ્લાઇટ્સ કે જે ડિલે થઈ છે તેમજ ઘણી ફ્લાઇટ્સને રદ કરવી પડી છે, પરંતુ હાલ ગરમીમાંથી થોડી રાહત લોકોએ મેળવી છે। વાત ગુજરાતની કરવામાં આવે તો ગુજરાતમાં આગામી વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તે પહેલા પક્ષ પલટોની મોસમ હાલ જોવા મળી રહી છે। ખાસ વાત કરવામાં આવે તો કેવલ જોશિયારા કે જેઓ આજે કેસરિયા કરશે। અનિલ જોશિયારાના પુત્ર છે કેવલ જોશિયારા અને
તેઓ ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડવાના છે। બિરોડા ખાતે સી.આર. પાટીલના હસ્તે તેઓ ખેસ પહેરશે, સાથે જ 1500 કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાવાના છે। કોંગ્રેસના એમએલએ એવા અનિલ જોશિયારા કે જેમના પુત્ર કેવલ જોશિયારા હવે ભારતીય જનતા પાર્ટીનો હાથ ઝાલશે અને આજે તેઓ કેસરિયા કરશે। ગઈકાલથી જ સમગ્ર તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે। મંડપ ડેકોરેશનથી લઈને સભાખંડ સુધી બધું જ સજ્જ થઈ ચૂક્યું છે અને આજે બિલોડા ખાતે સી.આર. પાટીલ તેઓને ખેસ પહેરાવશે। કેવલ જોશિયારા તેઓ સાથે તેમના 1500 જેટલા સમર્થકો કાર્યકર્તાઓ જે છે કોંગ્રેસના તેઓ પણ ભાજપની અંદર જોડાવાના છે। ખાસ તમામ તૈયારીઓ ગઈકાલે જ કરી દેવામાં આવી હતી અને કેવલ જોશિયારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે। કોંગ્રેસને આનાથી મોટો ફટકો પડી શકે એમ છે, કેમ કે આ બેઠક પર હંમેશા કોંગ્રેસનો કબજો રહ્યો છે અને તેવામાં ભારતીય જનતા પાર્ટી બેઠકને લેવા માટેની કવાયત શરૂ કરી હતી અને તેવામાં જ કેવલ જોશિયારા હવે ભાજપમાં જોડાશે, માટે ભાજપને આનો સીધો ફાયદો થશે। વાત કોંગ્રેસની કરવામાં આવે તો કોંગ્રેસને આનાથી આ બેઠક ગુમાવી પડી શકે એમ છે। અને સમાચાર પર નજર કરવામાં આવે તો આજે કમલમ ખાતે બેઠક મળશે। ભાજપ જે રીતે આગોતરું પ્લાનિંગ કરી રહ્યું છે ચૂંટણીને લઈને, તેમાં કાર્યશાળા મળશે। મીડિયા વિભાગની 1 દિવસીય કાર્યશાળાનું આયોજન ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે। રાષ્ટ્રીય પ્રવક્તા સુધાંશુ ત્રિવેદી કાર્યશાળામાં હાજર રહેવાના છે। રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે। આ સાથે જ મીડિયા વિભાગની 1 દિવસીય કાર્યશાળાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે। આજે કમલમ ખાતે ભાજપની કાર્યશાળા મળશે અને જેની અંદર ખાસ મીડિયા વિભાગ જે છે તેની 1 દિવસીય કાર્યશાળાનું આયોજન કરાયું છે। રાષ્ટ્રીય પ્રવક્તા સુધાંશુ ત્રિવેદી જે છે તે આ કાર્યશાળામાં હાજર રહેવાના છે, સાથે જ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે। અમદાવાદના બાવળાની અંદર શેડ પડવાને કારણે 3 લોકોના મોત થઈ ચૂક્યા છે। આ ઘટનાને કારણે હાલ તો ફાયર વિભાગ અને પોલીસ વિભાગ ઘટના સ્થળે છે, પરંતુ અમદાવાદના બાવળામાં શેડ પડવાને કારણે 3 લોકોના મોત થયા છે। શેડ પડતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી। ફાયર અને પોલીસ ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી। દટાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે। ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે। મોડી રાત્રે બનેલી આ ઘટનાથી તંત્ર દોડતું થયું છે। શેડ પડવાને કારણે નાસભાગ મચી ગઈ હતી અને શેડ નીચે દટાયેલા લોકોને તુરંત બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાંથી ઘણાઓને ગંભીર ઈજા પહોંચી છે, જેમને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી દેવામાં આવ્યા છે, જ્યારે 3 લોકોના આ ઘટનાની અંદર મોત થઈ ચૂક્યા છે। ભાવનગરથી હાલ સમાચાર મળી રહ્યા છે। ભાવનગરના આનંદનગર વિસ્તારની અંદર ફ્લેટ ધરાશાયી થયો છે। ફ્લેટ ધરાશાયી થવાને કારણે હાલ તો નાસભાગ મચી હતી, પરંતુ એકતા એપાર્ટમેન્ટ કે જેનો એક બ્લોક જે છે તે ધરાશાયી થયો હતો। 3 થી 4 લોકો દટાયા હોવાની આશંકા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે। ફાયર બ્રિગેડે કલાકો સુધી રેસ્ક્યુ હાથ ધર્યું હતું। બચાવ કામગીરી દરમિયાન કોઈ દટાયું ન હોવાનું બહાર આવ્યું છે। હાલમાં પણ કાટમાળ હટાવવાની કામગીરી જે છે તે ચાલી રહી છે। સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે। હિરેન, જે રીતે કહી શકાય કે આ અપાર્ટમેન્ટ જે છે તે એકાએક ધરાશાયી થયું હતું, શું હતી આ સમગ્ર ઘટના?
એ ચોક્કસ જણાવી દઉં તો ભાવનગરના આનંદનગર વિસ્તારની અંદર આજે રાત્રિના 10:30 સમયની આસપાસ જે અશ્વિન બોર્ડના 3 મળ્યા છે એનો એક ભાગ એક ધરાશયી થવા પામ્યો હતો. સદભાગ્યે રાત્રિના સમયે ગરમી હોવાથી લોકો બહાર હોવાને કારણે કોઈ જાનહાની નથી થઈ. પરંતુ વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટર અને વિરોધ પક્ષના નેતા છે તેનો આક્ષેપ છે કે જે ભાવનગરને આ જે વિસ્તાર છે અગાઉ પણ આ જે ફ્લેટ છે તેમાં જર્જરિત હોવાની તંત્રને જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ જાતની ધ્યાન દેવામાં આવતું નથી. હાલ તો જે તાત્કાલિક હટાવવાની તૈયારીઓ છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ આવનારા સમયમાં અન્ય ફ્લેટ જો આ રીતના ધરાશયી થશે તો તેની જાનહાની થશે અને જવાબદાર કોણ રહેશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જી હિરેન, સમગ્ર વિગત આપવા બદલ આભાર. તો જે રીતે કહી શકાય કે હાથ તો ફાયર બ્રિગેડ કામગીરી કરી રહ્યું છે, પરંતુ વિપક્ષ દ્વારા અહીંયા આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ ઇમારત જર્જરિત હતી, તેમ છતાં પણ તેને નોટિસ નહોતી ફટકારવામાં આવેલી. કેન્દ્રીય વન મંત્રી ગુજરાત મુલાકાતે છે, તે દરમિયાન તેઓએ ગઈકાલે સિંહ દર્શન કર્યા હતા. જૂનાગઢની અંદર કેન્દ્રીય વન મંત્રી દ્વારા સિંહ દર્શન કરવામાં આવ્યા. ભૂપેન્દ્ર યાદવ કે જેઓએ સિંહ જે છે તે નિહાળ્યો હતો. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી, કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા પણ તેઓની સાથે હાજર રહ્યા હતા. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી, કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા પણ તેઓની સાથે હતા અને ખાસ પ્રોજેક્ટ લાયન અંતર્ગત ગીરની મુલાકાતે આવ્યા છે. તેઓ કેન્દ્રીય મંત્રી વહેલી સવારે પણ જંગલની મુલાકાતે પહોંચ્યા હતા. નેહડામાં વસતા માલધારીઓની સાથે પણ તેઓએ વાતચીત કરી હતી. જંગલ સફારીમાંથી આવ્યા બાદ તેઓએ બેઠક પણ યોજશે. માલધારીઓ, વન વિભાગના અધિકારીઓ સાથે તેઓ બેઠક કરવાના છે. પ્રોજેક્ટ લાયન અંતર્ગત આ ગીરની મુલાકાત છે તેઓની. મહત્વની વાત છે કે ગીરના જંગલોમાં સિંહ જે છે તે જોવા મળી રહ્યા છે અને જંગલ સફારી દરમિયાન ભૂપેન્દ્ર યાદવ કે જેઓ કેન્દ્રીય વન મંત્રી છે તેઓએ સિંહ દર્શન કર્યા હતા અને આજે પણ વહેલી સવારથી જ તેઓ જંગલ સફારી જે છે તેની મજા માણી રહ્યા છે. તેઓની સાથે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી અને કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા જે છે તેઓ હાજર છે. મહત્વની વાત છે કે સિંહ દર્શન કર્યા બાદ માલધારીઓ સાથે પણ તેઓએ વાતચીત કરી હતી. ત્યાં વસતા લોકો જે છે તેમની સાથે પણ વાતચીત કરી, તેમના પણ મંતવ્ય તેમને જાણ્યા હતા. આ સાથે જ હવે સિંહ દર્શન કરીને આજે તેઓની વન વિભાગના અધિકારીઓ અને સાથે જ માલધારીઓ સાથે બેઠક જે છે તે પણ થવાની છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અમાર જોડાયા છે. અમાર, જે રીતે કહી શકાય કે ખાસ ભૂપેન્દ્ર યાદવ જૂનાગઢની મુલાકાતે છે, તેઓએ સિંહ દર્શન કર્યા. બિલકુલ બિનલ, જે રીતે ગઈકાલે જે કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ તે સાસણગીર ખાતે આવી પહોંચ્યા છે અને થોડા દિવસ પહેલા જે ટીમ આવી હતી કેન્દ્રની અને તેમણે જે નિરીક્ષણ કર્યું હતું ને તેના ઉપર જ આજે છે લાયન પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે. અને જ્યારે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી, કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા સહિતના જે અધિકારીઓ, પદાધિકારીઓ છે તે અહીં ઉપસ્થિત છે. આજે માલધારીઓ સાથે બેઠક છે. ખાસ કરીને ગઈકાલે રાત્રિના સમયે આજે સિંહ દર્શન કરવામાં આવ્યા હતા, જ્યારે 5 જેટલા સિંહો નિહાળી અને જે કેન્દ્રીય મંત્રી છે તે પણ ખુશ થયા હતા. ત્યારે આજે વહેલી સવારે ફરી જંગલમાં ગયા છે અને માલધારીઓ સાથે, જે નેહડામાં જે માલધારીઓ વસે છે તેમની સાથે મુલાકાત કરશે. બાદમાં અધિકારીઓ સાથે એક મીટિંગ યોજશે. જે રેસ્ટોરન્ટો છે જે સાસણગીર આસપાસ તેમની સાથે બેઠક યોજશે. ત્યારે આ તમામ પ્રકારની છે તે આજે બેઠકો યોજવામાં આવશે અને કેન્દ્રીય વન મંત્રી જે છે તે આજે ગીરની મુલાકાતે છે. બિનલ. જી અમ્મા, સમગ્ર વિગત આપવા બદલ આભાર. જે રીતે કહી શકાય કે આજે તેઓ નેહડામાં વસતા માલધારીઓ સાથે ચર્ચા કરશે અને સાથે જ અધિકારીઓ સાથે પણ ચર્ચા કરશે. મહત્વની વાત છે કે જૂનાગઢની અંદર ગીરના સિંહ કે જેને જોવા માટે લોકો આવતા હોય છે, ખાસ વિદેશથી પણ અહીંયા પ્રવાસીઓ આવતા હોય છે અને તેવામાં કેન્દ્રીય વન મંત્રી જે છે તે પણ મુલાકાત કરવા માટે આવ્યા હતા. ભૂપેન્દ્ર યાદવ જેઓ આજે વહેલી સવારે પણ જંગલમાં ગયા હતા અને આવ્યા બાદ તેઓ બેઠક જે છે તે કરવાના છે.
જે રીતે કહી શકાય કે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી પણ તેઓની સાથે છે, કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા પણ તેઓની સાથે છે. તેઓએ પણ સિંહ દર્શન કર્યા છે. પ્રોજેક્ટ લાયન અંતર્ગત ગીરની મુલાકાત જે છે તે તેઓએ કરી છે. ક્વાડની બેઠક શરૂ થઈ ચૂકી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ આ બેઠકની અંદર હાજરી આપવા માટે પહોંચ્યા છે. Prime Minister Albanese, I welcome you to your first Quad meeting. Like I said, you got on a plane, you were sworn in, got in a plane, and if you fall asleep while you're here, it's okay. Because I don't know how you're doing it, but it's really quite extraordinary. Just getting off the campaign trail as well. Congratulations on your election. As I told you when you won, I called you that we greatly appreciate your commitment of being here so soon after taking office. Quad leaders met for the first time just over 1 year ago. It seems longer, but to date our partnership is central to achieving our goals and critical for the foundation of our continuing cooperation, in my view. We already accomplished a great deal, as was referenced earlier, cooperating on COVID-19 response and health security. More to do, to state the obvious. Partnering on 5G and technology supply chains, technology standard setting, and launching our Quad Fellowship Program, which I think can make a difference, which we talked about earlier. At the same time, we're navigating a dark hour in our shared history. The Russian brutal and unprovoked war against Ukraine has triggered a humanitarian catastrophe, and innocent civilians have killed in the streets, and millions of refugees are internally displaced as well as exiled. And this is more than just a European issue. It's a global issue. The fact is that if you turn on the television and you'll see what Russia's doing now, it appears to me that Putin is just trying to extinguish a culture. He's not even aiming at military targets anymore. He's taking out every school, every church, every natural history museum, as if to try to obliterate the Ukrainian culture. And the world has to deal with it, and we are. The global food crisis is made worse by Russia's blocking Ukraine from exporting its millions of tons of grain. And also, as long as Russia continues the war, the United States will work with our partners to help lead a global response, because it's going to affect all parts of the world. At the same time, the United States must and will be strong, steady, and enduring partner in the Indo-Pacific. We are an Indo-Pacific. We are an Indo-Pacific power. I was once asked by, well, I won't go into it, but I was once asked by the leader of China why I kept talking about being an Indo-Pacific power. I said, because we are. We share the Pacific, one entire side of our country, and we have been deeply involved with all of you for a long time. As long as Russia continues this war, we're going to continue to be partners and lead a global response. And you know, we're Indo-Pacific power, as I said. We're going to stand with you, our close democratic partners, and we're going to stand for the shared values that and the shared vision we all have. You know, shortly before Russia launched its invasion, my administration published our Indo-Pacific strategy to advance a free, open, connected, secure, and resilient Indo-Pacific. Russia's assault on Ukraine only heightens the importance of those goals. The fundamental principles of international order, territorial integrity and sovereignty, international law, human rights, must always be defended, regardless of where they're violated in the world. So the Quad has a lot of work ahead of us. It's the fact of the matter is that we have a lot of work to do, keeping this region peaceful and stable, tackling this pandemic and the next one, and addressing the climate crisis.
ક્વાડની બેઠક શરૂ થઈ ચૂકી છે, જેની અંદર ખાસ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન અને ભારત ચારે દેશોના પ્રધાનમંત્રી હાજર છે અને આ બેઠકનો ઉદ્દેશ્ય છે કે સાથે મળીને જે વિકાસ થઈ રહ્યો છે તેમાં એકબીજાનો સાથ આપવો અને ભારત માટે આ બેઠક ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે। ધોળકાથી હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે। ધોળકાની અંદર જે રીતે કોંગ્રેસ મજબૂત પાયો કરવા માટે મથામણ કરી રહી છે, તેવામાં વટામણમાં આજથી ઓબીસી સંમેલન શરૂ થશે। કોંગ્રેસ ઓબીસી સમાજને આકર્ષવાના પ્રયાસો કરશે। પ્રભારી રઘુ શર્મા અને પ્રદેશ પ્રમુખ કાર્યક્રમોની અંદર હાજર રહેશે। વિપક્ષ નેતા સુખરામ રાઠવા પણ સંમેલનમાં હાજર રહેવાના છે। પ્રભારી રઘુ શર્મા અને પ્રદેશ પ્રમુખ ખાસ હાજર રહેશે અને ધોળકાની અંદર વટામણમાં ખાસ આજથી ઓબીસી સંમેલન જે છે તેની શરૂઆત કરાશે। ઓબીસી સમાજને આકર્ષવા માટેના પ્રયત્નો જે છે તે કોંગ્રેસ કરી રહ્યું છે, કેમ કે આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસે પાયો મજબૂત કરવો હશે તો ઓબીસી સમાજને પોતાની તરફ લેવો પડશે। મહત્વની વાત છે કે ક્યાંક ભાજપથી ઓબીસી સમાજ થોડું નારાજ પણ ચાલી રહ્યું છે અને એનો ફાયદો ઉઠાવવાની તક કોંગ્રેસ છોડવા નથી માંગતું। ગુજરાતમાં કોરોના કેસની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકની અંદર નવા 30 કેસ નોંધાયા છે। ગુજરાતની અંદર કોરોનાના નવા 24 કેસ નોંધાયા છે। 30 લોકો રિકવર થયા છે। ગુજરાતમાં કોરોના કેસ હવે ધીરે ધીરે ઘટી રહ્યા છે અને મહત્વની વાત છે કે રાજ્યમાં હાલ કોરોનાના એક્ટિવ 182 કેસ છે અને એક પણ વ્યક્તિનું મોત નથી થયું। અમદાવાદમાં 17 કેસ નોંધાયા છે, વડોદરાની અંદર 4 કેસ, ભાવનગરમાં 2 કેસ અને કચ્છમાં 1 કેસ નોંધાયો છે। રાજ્યમાં કોરોનાના નવા 24 કેસ નોંધાયા છે। હાલ બુલેટિનમાં બસ આટલું જ। વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ। નમસ્કાર।